આજે આપણે ખૂબ જ ગુણકારી એવી સરગવાની કઢી બનાવીશું અને આ કઢી આજે આપણે રૂટીન કરતાં થોડી અલગ રીતે પણ બનાવીશું. સરગવાની કઢી હંમેશા આપણે સરગવો બાફીને પછી એમાંથી બનાવતા હોઈએ છીએ, પણ ઘણીવાર એવું બનતું હોય છે કે નાના બાળકો હોય કે પછી ઘરમાં દાંત વગરના વૃદ્ધો હોય તો એ લોકોને આ સરગવો ચાવવામાં ખૂબ જ તકલીફ પડતી હોય છે. તો આજે આપણે સરગવાના સંપૂર્ણ પોષણ સાથે બિલકુલ દંડિકા વગરની સરગવાની કઢી બનાવીશું. કઢી બનાવવા માટે અહીં મેં 250 ગ્રામ જેટલો તાજો સરગવો લીધો છે. સરગવાને આપણે બાફીએ પછી એ પાણી સાથે જ આપણે તેને ઉપયોગમાં લેવાનું છે, એટલે અહીં મેં સરગવાને પાણીથી બરોબર ધોઈને સાફ કરી લીધું છે. પોટેટો પીલરની મદદથી સરગવાની ઉપર જે હાડ રેસા હોય છે તો બને એટલા હાડ રેસાને આપણે આ રીતે દૂર કરી લઈશું. આયુર્વેદિક દ્રષ્ટિએ જોઈએ તો સરગવાનો ઉત્તમ ગુણ એ છે કે તે વાયુનો નાશ કરે છે, એટલે વાત રોગો જેને હોય એના માટે તો આ સરગવો ખૂબ જ ફાયદાકારક છે. અને સરગવાના સેવનથી શરીરમાં જો સોજા આવ્યા હોય તો એ પણ દૂર થઈ જાય છે. આર્થરાઇટિસ અને સંધિવાના દર્દીઓ માટે તો આ સરગવો ખૂબ જ ફાયદાકારક છે. તો આ રીતે સરગવામાંથી બને એટલા હાડ રેસા આપણે દૂર કરી લઈશું. તેનાથી શું થશે કે સરગવાનો પલ્પ ખૂબ જ સરસ બનશે. સરગવાની શીંગોને હંમેશા આપણે પાણીમાં ઉકાળીને જ બાફતા હોઈએ છીએ, પણ આજે આપણે તેને પ્રેશર કુકરમાં બાફીશું. સરગવાને બાફવા માટે અહીં આપણે એના બને એટલા આ રીતે એકદમ નાના નાના ટુકડા કરીને સમારી લઈશું. હવે અહીં સરગવાને બાફવા માટે અહીં આપણે જરૂરિયાત મુજબનું જ પાણી નાખવાનું છે, તો હું અહીં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી દઉં છું. અને આ બફાઈ જાય પછી પણ એનો સરસ કલર જળવાઈ રહે એટલા માટે અત્યારે આમાં આપણે ફક્ત 2 પિંચ જેટલી હળદર પણ એડ કરી દઈશું. અને સાથે અડધી ચમચી જેટલું હું અહીં મીઠું પણ એડ કરી દઉં છું. હવે આને બાફવા માટે અહીં આપણે જરૂરિયાત મુજબનું અડધો ગ્લાસ જેટલું જ પાણી લીધું છે, એટલે આને જો તમે હાઈ ફ્લેમ પર બાફશો તો પાણી બધું જ બળી જશે ને સરગવો થોડો કડક રહી જશે. એટલે આને આપણે મીડિયમ ફ્લેમ પર 5 થી 6 વિસલ બોલાવીને બાફી લઈશું. કુકર બરોબર ઠંડુ થઈ જાય પછી અહીં આપણે ખોલીને જોઈશું. તો અહીં આપણે જોઈ રહ્યા છીએ કે સરગવો ખૂબ જ સરસ બફાઈ ગયો છે અને હજી એની અંદર પાણી પણ છે. તો આ પાણી છે એમાં સરગવાના બધા જ ગુણો આવી ગયા હશે, એટલે આ પાણીને આપણે ફેંકી નથી દેવાનું. એની સાથે જ આપણે સરગવાને ક્રશ કરી લઈશું. હવે આનો પલ્પ બનાવવા માટે આની અંદર તમારે થોડું પાણી નાખીને બ્લેન્ડર ફેરવવું હોય તો એ પણ કરી શકો છો, પણ એ સરગવો એકદમ સોફ્ટ થઈ ગયો છે એટલે હું તેને આ રીતે પોટેટો મેસરની મદદથી મેશ કરી લઉં છું. તો અહીં આપણે જોઈ રહ્યા છીએ કે સરગવાનો એકદમ ઢીલો પલ્પ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આની અંદર જે રેસા હોય છે એને આપણે ગાળીને દૂર કરવાના છે. હવે આને સારી રીતે ગાળી શકાય એટલા માટે એમાં થોડું પાણી નાખીને આ પલ્પને પહેલાં આપણે થોડો પાતળો બનાવી લઈશું. પાણી નાખીને આ રીતે હલાવી લેશો એટલે રેસા અને પલ્પ બંને અલગ અલગ થઈ જશે. તમારે આમાં બ્લેન્ડર ફેરવવાની પણ બિલકુલ જરૂર નહીં પડે. તો આ રીતે થોડો પાતળો બનાવી લીધા પછી હવે આ પલ્પને આપણે ગાળી લઈશું. સરગવાને બાફી લીધા પછી એને ગાળી લો અને એમાંથી જે પલ્પ બને એમાંથી તમે અહીં સરગવાનો સૂપ પણ બનાવી શકો છો. આમાં તમે થોડા મસાલા મિક્સ કરી દો અને ઉકાળી લો એટલે સરગવાનો સૂપ બની જશે. આમાં થોડું બેસન અને છાશ મિક્સ કરીને ઉકાળી લો અને પછી વઘારી લો તો સરગવાની કઢી તૈયાર થઈ જશે. અને આ રીતે પલ્પ બનાવી લીધા પછી તમારી મનપસંદ કોઈ પણ બાફેલી દાળ મિક્સ કરી દો અને પછી મસાલા સાથે ઉકાળીને વઘારી લેશો તો એમાંથી સરગવાની દાળ બની જશે. આ સરગવો જો તમારે નિયમિત ઉપયોગ કરવો હોય તો આ રીતે તમે અલગ અલગ ટેસ્ટ સાથે એને વેરિએશન પણ આપી શકો છો. હવે આમાં હું 1 મોટી ચમચી જેટલું બેસન મિક્સ કરી દઉં છું. હવે આ બેસનના ગઠ્ઠા ના રહે એટલા માટે આ રીતે એને હલાવીને આપણે બરોબર મિક્સ કરી દઈશું. તો આ મિશ્રણને અહીં મેં બિલકુલ ગઠ્ઠા વગરનું બનાવી લીધું છે. આમાંથી આજે આપણે કઢી બનાવી રહ્યા છીએ એટલે હું અહીં 1 કપ જેટલી મોળી છાશ મિક્સ કરી દઉં છું. આમાં જો તમારે બહુ છાશ મિક્સ ના કરવી હોય તો અહીં તમે અડધો કપ જેટલી છાશ મિક્સ કરીને પણ આ કઢી બનાવી શકો છો. આને હવે હું ગેસ પર ઉકળવા માટે મૂકી દઉં છું. સરગવાને બાફ્યો ત્યારે એમાં આપણે હળદર અને મીઠું એ બંને એડ કરેલા. તો આ કઢીમાં ફરી એકવાર આપણે હળદર અને મીઠું આપણા સ્વાદ પ્રમાણે એડ કરી દઈશું.
મેં અહીં 2 પિંચ જેટલી હળદર અને સાથે પોણી ચમચી જેટલું મીઠું એડ કરી દીધું છે. કઢીમાં આપણે મીઠો લીમડો નાખી દઈએ અને અહીં મેં બારીક સમારેલા 2 લીલા મરચાં અને 1 ચમચી જેટલું આદુનું છીણ લીધું છે. આની સાથે તમારે થોડું લસણ વાટીને મિક્સ કરવું હોય તો તમે એ પણ કરી શકો છો. ગેસની ફ્લેમને અહીં આપણે મીડિયમ જ રાખીશું અને આ કઢીમાં 2 થી 3 ઉભરા આવે ત્યાં સુધી આપણે તેને ઉકાળી લઈશું. ગુજરાતી કઢી હંમેશા ખટ મીઠા ટેસ્ટવાળી હોય છે. તો મીઠાશ માટે હું અહીં 1 ચમચી જેટલો ગોળ નાખી દઉં છું. ગોળની બદલે અહીં તમે ખાંડ પણ લઈ શકો છો. સાથે 1 ચમચી જેટલું ધાણા જીરું એડ કરીશું. હવે આ બધા મસાલા મિક્સ કર્યા પછી અહીં મીડિયમ ફ્લેમ પર કઢીને આપણે 4 થી 5 મિનિટ માટે ઉકળવા દઈશું. કઢી ઉકળશે પછી આ દેખાય છે એના કરતાં પણ થોડી વધારે ઘટ્ટ બની જશે. મીડિયમ ફ્લેમ પર કઢીને આપણે 5 મિનિટ માટે જ ઉકાળી લેવાની છે, કારણ કે સરગવો આપણે ઓલરેડી બાફીને જ લીધું છે. ફક્ત આ બેસન કાચું ના રહે ત્યાં સુધી 2 થી 3 ઉભરા આવે ત્યાં સુધી જ કઢીને આપણે ઉકાળી લેવાની છે. તો અહીં આપણી કઢી બરોબર ઉકળી ગઈ છે. હવે આપણે તેને વઘારી લઈશું. એક ફ્રાય પેનમાં અહીં મેં 1 ટેબલસ્પૂન જેટલું તેલ લીધું છે ને એમાં હું 2 ચમચી જેટલું ઘી મિક્સ કરી દઉં છું. હું અહીં કઢીને ઘી અને તેલ અહીં બંને મિક્સ કરીને વઘારીશ. ઘી બરોબર ગરમ થઈ જાય પછી એમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. અને કઢીને જો મેથીથી વઘારો તો એનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે. તો અહીં વઘારમાં આપણે થોડી મેથી પણ નાખીશું. 1 સૂકું મરચું, સાથે 2 તમાલપત્ર અને 1 તજની સ્ટીક નાખી દઉં છું. વઘારમાં થોડા લવિંગ અને મરી પણ મિક્સ કરી દઈએ, એનાથી કઢીમાં ખૂબ જ સરસ સુગંધ પણ આવશે. તો અહીં આપણો વઘાર તૈયાર છે. છેલ્લે 2 પિંચ જેટલી હિંગ નાખીને ગેસને અહીં આપણે બંધ કરી દઈએ. તો અહીંયા જે આપણે લાલ વઘારવાળી કઢી બનાવી રહ્યા છીએ, એટલે ગેસ બંધ કરી લીધા પછી વઘારને જ્યારે કઢીમાં નાખવું હોય ત્યારે જ એમાં આપણે લાલ મરચું એડ કરીશું. હવે આ લાલ મરચું બળી જાય એ પહેલાં જ અહીં આપણે વઘારને કઢી પર પાથરી દઈશું. તો આ લાલ વઘારવાળી સરગવાની કઢી ટેસ્ટમાં ખૂબ જ સરસ બને છે. એને તમે સાદી ખીચડી, વઘારેલી ખીચડી કે પછી ભાત સાથે પણ સર્વ કરી શકો છો. તો એકવાર આ રીતે પણ સરગવાની કઢી બનાવીને ટ્રાય કરી જુઓ અને તમારા એક્સપિરિયન્સ કેવા રહ્યા તમારું ફીડબેક નીચે પહેલાં કમેન્ટ સેક્શનમાં મારી સાથે ચોક્કસ શેર કરજો. આવી જ નવી રેસીપી લઈને આપણે ફરી ચોક્કસ મળતા રહીશું. થેન્ક યુ ફોર વોચિંગ.